Okay. Question paper 2016 part 2 જેમાં યુનિટ નંબર 2 ની વાત કરીએ છીએ કોન્સોલિડેટેડ બેલેન્સ શીટ એન્ડ કોન્સોલિડેટેડ પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટ. સૌથી પહેલા 12 માર્ક્સ નો ક્વેશ્ચન છે કોન્સોલિડેટેડ પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટ. મારી સાથે જ ગણશો. Following are the detail of income and expense and appropriation of profit extracted from the books of H&S Limited. Income, gross profit, commission, expense, admin, selling, profit before tax, provision for tax, profit after tax, appropriation ma proposed dividend and balance carry forward. Additional information, share capital of S Limited consists of 1 lakh equity share of 10 each. H Limited acquired 80% of the issue equity capital on 1/10/15. Selling expense of S Limited include 19,000 paid to H Limited as a commission. Prepare consolidated statement of profit and loss of H Limited and S Limited. હવે ઇન્ડિયન સૌથી પહેલા મારી સાથે જ ગણશો. ક્વેશ્ચન નંબર કયો હશે? આ 3. આપણે કેલ્ક્યુલેટ કરીએ છીએ કોન્સોલિડેટેડ પ્રોફિટ એન્ડ લોસ એકાઉન્ટ. એમાં સ્ટેપ્સ પ્રમાણે કેલ્ક્યુલેશન થશે. તો સ્ટેપ નંબર 1, prior and post period. ચલો પ્રાયર પીરિયડ ચેક કરો. Second information, H Limited acquired 80% equity share on 1/10/15. અને ઉપર પ્રોફિટ એન્ડ લોસ ની ડેટ અહીંયા આપી છે. કઈ છે? 31st March 16. તો પ્રાયર પીરિયડ યર એન્ડ 31st March 16 છે. તો ઓપનિંગ ડેટ કઈ? 2/1/10/15. કેટલો ટાઈમ? એન્ડ પોસ્ટ પીરિયડ 1/10/15 to closing date 6 months. So ratio 6:6, 1:1. Step 1, balance sheet બનાવો કે profit and loss બંનેમાં common? પડી ખબર? Step number 2, રેશિયો ફાઇન્ડ કરવાનો. કોનો? હોલ્ડિંગ એન્ડ માઇનોરિટી. માઇનોરિટી કોને કહેવાય? જે મેજોરિટીમાં ના હોય માઇનોરિટી. હોલ્ડિંગ કંપની પાસે સબસિડરી કંપનીના મેજોરિટી શેર્સ હોય તો બાકીના લોકો શું કહેવાય? માઇનોરિટી. સેકન્ડ ઇન્ફોર્મેશન જ જુઓ. એચ લિમિટેડ એક્વાયર્ડ 80% ઇસ્યુડ કેપિટલ. અને એની અંદર શેર કેપિટલમાં ખાલી ઇક્વિટી શેર જ છે, પ્રેફરન્સ શેર છે જ નહીં. તો ઇક્વિટી શેરમાં હોલ્ડિંગ પાસે કેટલા છે? તો માઇનોરિટી પાસે. સો રેશિયો 4:1. સ્ટેપ નંબર 3, બોલો કયું આવે? કેપિટલ રિઝર્વ. ફોર્મેટ જ યાદ રાખજો, પછી અંદર દરેક વસ્તુ મૂકી દેવાની. સૌથી પહેલા ઓપનિંગ બેલેન્સ ઓફ પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટ. આ બધું કઈ કંપનીનું જોવાનું? સબસિડરી કંપની. આ દાખલામાં આપ્યું નથી તો ડેશ. એની નીચે પ્લસ પ્રોફિટ ફોર ધ યર. કેટલો આપ્યો છે? તો પ્રોફિટ આફ્ટર ટેક્સ ધેટ ઇઝ ધ પ્રોફિટ ફોર ધ યર સબસિડરી કંપની કેટલો છે? 3,50,000 માઇનસ શું થાય? પ્રેફરન્સ ડિવિડન્ડ.
કોઈ પ્રેફરન્સ શેર છે નહીં એટલે પ્રેફરન્સ ડિવિડન્ડ પણ ના આવે. તો કેટલા આયા? આ 3,50,000 તો આખા વર્ષનો પ્રોફિટ છે. મલ્ટીપ્લાય બાય શું? પ્રાયર પીરિયડ. પ્રાયર પીરિયડ કેટલો હતો? 6 મંથ એટલે 1/2. 1:1 નો રેશિયો છે ને પ્રાયર પોસ્ટ. તો 3,50,000 into 1 divide by 2. ટોટલ કરો 1,75,000. 0 પ્લસ 1,75,000 એટલે 175,000 થયા. મલ્ટીપ્લાય બાય શું કરવાનું? હોલ્ડિંગ શેર કેટલો હતો? 1:4 હતો હોલ્ડિંગ માઇનોરિટી, તો 4/5. આ થઈ ગઈ તમારી કેપિટલ રિઝર્વ. 1,40,000 તો તમને મળી ગઈ કેપિટલ રિઝર્વ. ચાર જ સ્ટેપ. સ્ટેપ નંબર 4 શું આવશે? માઇનોરિટી ઇન્ટરેસ્ટ. સેમ ગણતરી. ઓપનિંગ બેલેન્સ ઓફ પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટ. સબસિડરી કંપનીનું જ જોવાનું બધું. નથી આપ્યું એની અંદર પ્લસ. હા સચિન, ઓપનિંગ બેલેન્સ ઓફ પ્રોફિટ એન્ડ લોસ લખ્યું, એની અંદર પ્લસ શું કરશો? પ્રોફિટ ફોર ધ યર કેટલો હતો? આમાંથી મેં પ્રેફરન્સ ડિવિડન્ડ માઇનસ કર્યું નથી હમણાં નથી કર્યું એટલે હવે કરીશ. પેલામાં 3,50,000 માંથી કરતો તો આમાં ઓપનિંગમાં એ પ્લસ કરી દીધું. હવે હું કરીશ પણ માઇનસ શું કરીશ? પ્રેફરન્સ ડિવિડન્ડ અને ઇક્વિટી ડિવિડન્ડ બંને. પ્રેફરન્સ ડિવિડન્ડ તો છે ને, ઇક્વિટી કેટલું હતું? પ્રપોઝ ડિવિડન્ડ જુઓ, અને આપણી પાસે ખાલી ઇક્વિટી શેર જ છે તો ઇક્વિટી જ હોય. તો 350 માઇનસ 120 કેટલા? મલ્ટીપ્લાય બાય માઇનોરિટી શેર. કારણ કે માઇનોરિટી ઇન્ટરેસ્ટમાં કેપિટલ એન્ડ રેવન્યુ બંને પ્રોફિટ આવી જાય, એટલા માટે આપણે કેપિટલ રેવન્યુને અલગ નતા કર્યા. જ્યારે કેપિટલ રિઝર્વમાં ફક્ત કેપિટલ પ્રોફિટ જ આવે, એટલા માટે પ્રાયર પીરિયડ સાથે મલ્ટીપ્લાય કર્યું હતું. માઇનોરિટીનો હિસ્સો કેટલો હતો? તો માઇનોરિટી ઇન્ટરેસ્ટ કેટલું આવ્યું? 40. હવે શું બનાવશો? નોટ્સ ટુ પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટ. ખાલી ક્વેશ્ચનમાં જોઈ લો, કોઈ અનરિયલાઇઝ પ્રોફિટ કે એવું કોઈ વર્કિંગ છે નથી. ચલો નોટ્સ ટુ પ્રોફિટ એન્ડ લોસ એકાઉન્ટમાં બોલો. નોટ નંબર 1 શું આવે? રેવન્યુ ફ્રોમ એમાં શું આપ્યું છે? ગ્રોસ પ્રોફિટ. હોલ્ડિંગ નો કેટલો અને સબસિડરી નો કેટલો? સો 9 lakh, 11 lakh total 20,50,000.
નોટ નંબર 2 શું આવે? અધર ઇન્કમ. નોટ શેને આધારે બને? અંદર જે ક્વેશ્ચનમાં ઇન્ફોર્મેશન છે એને આધારે. અધર ઇન્કમમાં કઈ છે? કોનું છે? તો કમિશન. હોલ્ડિંગના કેટલા? સબસિડરીના ટોટલ ઇનર કોલમ, કારણ કે એડજસ્ટમેન્ટ છે. ઇન્ફોર્મેશન નંબર 3, selling expense of S Limited include 19,000 paid to H Limited as commission. તો H ને જે કમિશન મળ્યું છે એમાંથી 19,000 તો S પાસેથી જ મળ્યું હતું ને. એટલે એવું કે બંને કંપની ભેગી થઈ ગઈ એટલે એવું કે મેં મને જ કમિશન આપ્યું. તો એ ઇન્ટર કંપની ટ્રાન્ઝેક્શન થયું, એ કેન્સલ થઈ જાય 19,000. તો આઉટરમાં કેટલા? 10,000. 29,000 minus 19,000. Third information, selling expense of S include 19,000 paid to H as commission. એટલે H ની જે 19,000 કમિશન ઇન્કમ હતી એ S ની સેલિંગ એક્સપેન્સ છે. પણ હવે બેઉ કંપની ભેગી થઈ ગઈ એટલે એવું જ કહેવાય ને, મેં મને જ કમિશન આપ્યું. એક બાજુ મેં મારો સેલિંગ એક્સપેન્સ બતાવ્યો અને એક બાજુ મારી કમિશનની ઇન્કમ બતાવી, તો બંને કેન્સલ થઈ જાય. ધેટ ઇઝ ઇન્ટર કંપની ટ્રાન્ઝેક્શન. તો નોટ નંબર 2 શું બનાવી મેં? અધર ઇન્કમ. ચલો હવે એક્સપેન્સ. એક્સપેન્સમાં કઈ કઈ નોટ આવે? પહેલી આવે મટીરિયલ કન્ઝ્યુમ, પણ આમાં છે નહીં. બીજી આવે એમ્પ્લોયી બેનિફિટ, એ પણ નથી. ત્રીજી આવે પરચેસ ઓફ સ્ટોક ઇન ટ્રેડ, એ પણ નથી. ચોથી આવે ચેન્જીસ ઇન ઇન્વેન્ટરી, એ પણ નથી. પાંચમી આવે ફાઇનાન્સ કોસ્ટ, એ પણ નથી. છઠ્ઠી આવે અધર એક્સપેન્સ, છઠ્ઠી આવે ડેપ્રિસિએશન એન્ડ એમોર્ટાઇઝેશન, એ પણ નથી. સાતમી આવે અધર એક્સપેન્સ. તો આમાં અધર એક્સપેન્સ જ છે ને ખાલી, તો બનાવી દો નોટ નંબર 3, અધર એક્સપેન્સ. ચલો અધર એક્સપેન્સમાં પહેલો છે એડમિન 350 એન્ડ 450. હોલ્ડિંગ નો 3,50,000, સબસિડરી નો 4,50,000, ટોટલ 8 લાખ. અને પછી છે સેલિંગ એક્સપેન્સ. હોલ્ડિંગ ના 150, સબસિડરી ના 2 લાખ. ટોટલ. પણ સબસિડરીનો જે સેલિંગ એક્સપેન્સ હતો એમાંથી હોલ્ડિંગને કમિશન તરીકે કેટલા આપ્યા હતા? તો ઇન્કમ ના ગણી એવી રીતે એક્સપેન્સ પણ ના જ ગણાય. તો માઇનસ આઈસીટી ઇન્ટર કંપની ટ્રાન્ઝેક્શન 19,000. તો બચ્યા કેટલા? 3,31,000. ટોટલ કરો. 11,31,000. ચલો નોટ્સ પૂરી. હવે શું બનાવવાનું? કોન્સોલિડેટેડ profit and loss statement for the year ended 31st March 2000. चलो
particular note number rupees. સૌથી પહેલા પાર્ટમાં શું આવે? ઇન્કમ. એમાં ફર્સ્ટ શું છે? નોટ નંબર 1. ટોટલ ઉપરથી લખવાનું 20,50,000. અને પછી અધર ઇન્કમ. નોટ નંબર 2 કેટલા હતા? આને કહીશું ટોટલ ઇન્કમ. એ નામ આપીશું. That will be 20,60,000. Now expenses. Expenses માં ફર્સ્ટ શું આવશે? આપણે જે એક્સપેન્સીસ બધા હેડિંગ યાદ રાખવા લખાવું કે ચાલશે? ના, એ તમે ડાયરેક્ટલી પેલામાં જ જોજો. આમાં જે છે જ લખીશું. કયું હતું? અધર એક્સપેન્સ. નોટ નંબર 3 કેટલા? 11,31,000. પછી જો સ્ટોક રિઝર્વ આવી હોય, જેને આપણે અનરિયલાઇઝ પ્રોફિટ કહેતા હતા, તો અહીંયા લખાય, પણ આમાં નથી. આ સરવાળો આવશે તમારો ટોટલ એક્સપેન્સ, અને એને હું નામ આપીશ બી. 11,31,000. એ માઇનસ બી શું કહેવાય? પીબીટી, પ્રોફિટ બિફોર ટેક્સ. કેટલા? માઇનસ પ્રોવિઝન ફોર ટેક્સ. અંદર આપેલા જ છે હોલ્ડિંગ એન્ડ સબસિડરીના. હોલ્ડિંગ 120, સબસિડરી 150. ટોટલ 2,70,000. તો તમને નેટ પ્રોફિટ અથવા તો પ્રોફિટ આફ્ટર ટેક્સ મળી ગયો. હવે આવશે આની નીચે કન્ટિન્યુ કરો તો પણ ચાલે, બટ એને શું કહેવાય? સ્ટેટમેન્ટ ઓફ રિટેન અર્નિંગ or retain profit. So statement of retain earning, એમાં આને જ આપણે આગળ કન્ટિન્યુ રાખીએ તો પણ ચાલે. ચલો, આપણને નેટ પ્રોફિટ કેટલો મળ્યો હતો હમણાં? 6 લાખ. જો આપ્યું હોય તો પ્લસ ઓપનિંગ પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટ, હોલ્ડિંગ, સબસિડરી બંને લખીને ટોટલ, પણ આમાં આપ્યું નથી. ટોટલ 6 લાખ માઇનસ શું થશે? એપ્રોપ્રિએશન.
એપ્રોપ્રિએશનમાં સૌથી પહેલા બે વસ્તુ લખવાની, કઈ? એક કેપિટલ રિઝર્વ ફાઇન્ડ કરી દઈએ, કેટલા હતા? 1,40,000 અને બીજું માઇનોરિટી ઇન્ટરેસ્ટ 46,000. આ બે તો લખી જ નાખવાના. જ્યારે તમે ઇક્વિટી કે પ્રેફરન્સ નું પ્રપોઝ ડિવિડન્ડ લખો ત્યારે એટલું યાદ રાખવાનું કે સબસિડરી કંપનીનું જે ડિવિડન્ડ હોય એમાંથી હોલ્ડિંગનો શેર માઇનસ કરી નાખવાનો. કેમ? બે કંપની ભેગી થઈ ગઈ ને, તો સબસિડરી કંપની જે ડિવિડન્ડ આપતી હોય એમાં અમુક હિસ્સો કોનો હોય? હોલ્ડિંગનો. પણ હું પોતાને થોડી ડિવિડન્ડ આપીશ, એટલે એ કેન્સલ કરી નાખવાનો. તો ત્રીજી વસ્તુ આવશે પ્રપોઝ ડિવિડન્ડ. હોલ્ડિંગનું કેટલું આપ્યું છે જુઓ તો, એ તો એઝ ઇટ ઇઝ લખવાનું ઇનર કોલમ. સબસિડરીનું ઇનર કોલમ લખવાનું, કેટલા હતા? માઇનસ હોલ્ડિંગ્સ શેર. હોલ્ડિંગનો શેર કેટલો હતો? 4/5. 80%. તો સબસિડરીના શેર હોલ્ડિંગ પાસે છે, તો સબસિડરી જે ડિવિડન્ડ આપશે એમાંથી 80% ડિવિડન્ડ તો કોને મળશે? હોલ્ડિંગને જ. તો 96,000. તો એને ચૂકવવાનું આઉટસાઇડરને જ રહ્યું, કેટલું? 24,000. તો આઉટરમાં 174,000. આ ત્રણ માઇનસ કરશો એટલે તમને મળશે બેલેન્સ કેરી ફોરવર્ડ, ધેટ ઇઝ પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટ, જે આપણે બેલેન્સ શીટમાં રિઝર્વ એન્ડ સરપ્લસમાં લખીશું. તો 6,59,000 માંથી 1,40,000, 46,000 and 1,74,000 માઇનસ કરો. Three lakh 9,000, 2,99,000. તો અહીંયા તમારો 12 માર્ક્સ નો આ સમ પૂરો. જે બેલેન્સ શીટના સમ કરતા વધારે ઈઝી છે, એટલે બેલેન્સ શીટના સમમાં તમને એકાદ બે એરર થાય તો એ 12 જ આવવાના છે, અને આમાં ભૂલ નહીં પડે. રિલેટિવલી ઈઝી છે, 4 જ સ્ટેપ છે, એમાં કોઈ ડિફિકલ્ટ પોઈન્ટ છે નહીં. બેલેન્સ શીટના પર જાતે એકવાર ટ્રાય કરજો. હવે રાઇટ અ શોર્ટ નોટ ઓન કેપિટલ પ્રોફિટ એન્ડ રેવન્યુ પ્રોફિટ. એક સિમ્પલ વર્ડ છે, ધ પ્રોફિટ વિચ આપણે અહીંયા કોના કન્સેપ્ટ પ્રમાણે લખવાનું? હોલ્ડિંગ એન્ડ સબસિડરીના કન્સેપ્ટ પ્રમાણે, કારણ કે એ ચેપ્ટરમાંથી છે. The profit which arise before acquisition of the share of subsidiary company is called capital profit. And the profit which arise after the acquisition of the share of the subsidiary company is called revenue profit. Capital profit is adjusted in cost of control, while the revenue profit તો capital profit માં holding share will be adjusted with cost of control and minority share will be recorded in minority interest. But in case of revenue profit, holding share is recorded in the balance sheet and minority share will be recorded in the minority interest. An important point છે. તો capital profit and revenue profit ના hint તરીકે આપણે લખી રાખીએ. Question 3B. So according to concept of holding company profit which
arise before acquisition of shares of subsidiary company is capital profit. And profit which arise after acquisition of shares of subsidiary company is revenue profit. Accounting treatment. Holdings share in capital profit is a part of cost of control. And holdings share in revenue profit is added in minority interest. બેલેન્સ શીટમાં જ લખીએ આપણે, પણ માઇનોરિટી ઇન્ટરેસ્ટમાં લખીએ ને. હોલ્ડિંગ નો શેર ઇન કેપિટલ પ્રોફિટ, સોરી યા મેં ભૂલ કરી. હોલ્ડિંગ શેર ઇન કેપિટલ પ્રોફિટ ઇઝ અ પાર્ટ ઓફ કોસ્ટ ઓફ કંટ્રોલ એન્ડ હોલ્ડિંગ શેર ઇન રેવન્યુ પ્રોફિટ નહીં, એક મિનિટ, માઇનોરિટી શેર આવશે અહીંયા. Minority share in revenue profit is added to minority interest. હવે holding share in revenue profit is recorded in balance sheet. અને minority share in revenue profit is added in minority interest. Clear? આટલું લખો તો 3 માંથી 1 બી માર્ક્સ ના કાપે. ચલો, સેક્શન 2 યુનિટ નંબર 3. યુનિટ 3 માં તમને દાખલા પૂછ્યા છે, જુઓ. ફર્સ્ટ છે રિબેટ ઓન બિલ ડિસ્કાઉન્ટ નો. સેકન્ડ છે ક્લાસિફિકેશન ઓફ એસેટ નો. અને આ થર્ડ છે ને અકાઉન્ટિંગ ટ્રીટમેન્ટ ઓફ ફોરેન કરન્સી ટ્રાન્ઝેક્શન, એ આ વખતે નથી કરાયું કોલેજમાં. બરાબર. અને એમાં ચોથું છે તે
હા, એ પરફોર્મિંગ અને નોન પરફોર્મિંગ એસેટમાંથી ઇન્કમ રેકોગ્નાઇઝેશન નોર્મ્સ છે. ક્લિયર? હવે એની ઓરમાં જોશો તો બેન્કિંગ ફાઇનલ અકાઉન્ટ છે, એમાં બેલેન્સ શીટ એકલી બનાવવાની છે. હવે આ બનાવવા માટે તમારે શેડ્યુલ્સ ને બધું યાદ રાખવું પડે. તો આપણે યાદ રાખી દઈએ અત્યારે જ. બેંક છે તો બેંક માટે સૌથી પહેલા શેડ્યુલ્સ ની વાત કરીએ તો શું આવે? તો સૌથી પહેલા એક નંબરમાં શું આવશે? શેર કેપિટલ. પછી બીજા નંબરમાં રિઝર્વ એન્ડ સરપ્લસ. હવે બેંક માટે સૌથી ઇમ્પોર્ટન્ટ કોણ? ડિપોઝિટર્સ. તો એની લાયબિલિટીમાં 3 નંબરમાં ડિપોઝિટ આવશે. ડિપોઝિટમાં શું આવશે? બેંકની કરંટ ડિપોઝિટ, સેવિંગ અકાઉન્ટ, ફિક્સ ડિપોઝિટ, રિકરિંગ ડિપોઝિટ, આ બધી વસ્તુ. 4 નંબરમાં બેંકે જે લાયબિલિટી લોન લીધી હોય તે. હવે બેંક બોરો કોની પાસેથી કરે? કાં તો આરબીઆઈ પાસેથી, કાં તો બીજી બેંક પાસેથી. તો બોરોઈંગ ફ્રોમ આરબીઆઈ અને અધર બોરોઈંગ, એ 4 નંબરમાં આવી ગયો. અને 5 નંબરમાં બેંકની બાકીની લાયબિલિટી આવી જાય, જો અધર લાયબિલિટી. બરાબર? હવે એસેટની વાત કરીએ તો બેંક માટે સૌથી ઇમ્પોર્ટન્ટ એસેટ કઈ? કેશ. તો 6 નંબરમાં શું આવશે? કેશ ઇન હેન્ડ એન્ડ કેશ વિથ આરબીઆઈ. 7 નંબરમાં શું આવશે? બેલેન્સ વિથ અધર બેંક એન્ડ મની એટ કોલ, શોર્ટ નોટિસ. 8 નંબરમાં ઇન્વેસ્ટમેન્ટ. ઇન્વેસ્ટમેન્ટમાં ગોલ્ડ પણ આવી જાય. ગોલ્ડ આવી જાય, ગવર્મેન્ટ સિક્યુરિટીમાં ઇન્વેસ્ટમેન્ટ કરેલું હોય તે આવી જાય. જો સિલ્વરમાં ઇન્વેસ્ટ કર્યું હોય એ અધર એસેટમાં આવે. પછી 9 નંબરમાં બેંકે જેને લોન આપી હોય તે, તો એડવાન્સીસ. એમાં કેશ ક્રેડિટ, ઓવરડ્રાફ્ટ, ટર્મ લોન, બેંકે જેને લોન આપી હોય તે. 10 નંબરમાં બેંકની ફિક્સ એસેટ આવી જાય. ફિક્સ એસેટ કેવી રીતે ડિસ્ક્લોઝ કરવાની? એટ કોસ્ટ લેસ ડેપ્રિસિએશન. અને 11 નંબરમાં બેંકની અધર એસેટ આવી જાય. તો આ નોટ્સ યાદ રાખવા પડે. 12 નંબરમાં શું આવશે? કન્ટીજન્ટ લાયબિલિટી. ક્લિયર? હવે આપણે આને ક્લાસિફાઈ કરીએ અને તમે બધા શેડ્યુલમાં લખવાનું ચાલુ કરો. શેર કેપિટલ નોટ નંબર 1, સ્ટેચ્યુટરી રિઝર્વ નોટ નંબર 2, net profit before appropriation working, profit and loss નું opening balance working, fixed deposit 3 નંબર deposit, saving deposit 3 નંબર deposit, current account 3 નંબર deposit, borrowing from other bank 4 નંબર, bills payable and provision 5 નંબર, इंटर ऑफिस एडजस्टमेंट क्रेडिट છે તો 5 નંબર, ડેબિટ હોય તો 11. કેશ ક્રેડિટ એન્ડ ઓવરડ્રાફ્ટ બેંકે આપેલી લોન 9 નંબર. કેશ ઇન હેન્ડ 6. કેશ વિથ અધર બેંક્સ 7. કેશ વિથ આરબીઆઈ. ઇન્વેસ્ટમેન્ટ ઇન ગવર્મેન્ટ સિક્યુરિટીઝ. બિલ પરચેઝ એન્ડ ડિસ્કાઉન્ટેડ 9. टर्म लोन 9, प्रीमाइसिस 10, फर्नीचर 10, नॉन बैंकिंग असेट 11, गोल्ड ए इन्वेस्टमेंट कहवाय 8, मनी एट कॉल शॉर्ट नोटिस 7. आ खबर पड़ी? बिल्स फॉर कलेक्शन बिलो 12, टोटल में गणाय नहीं. પછી અહીંયા વાંચો શું છે? રૂપીઝ ઇન 1000. તો આ બધામાંથી 3 0 ઉડાઈ દેવાના. એક્સેપ્ટન્સ એન્ડ એન્ડોર્સમેન્ટ 12, contingent liability. Claim against bank not acknowledged as debt 12, contingent liability. CRR 4% and SLR 20.75% of demand and time liability. Clear? चलो नोट्स तैयार करो. यूनिट नंबर 3 और नो क्वेश्चन, बैंकिंग फाइनल अकाउंट.
નોટ્સ ટુ બેલેન્સ શીટ. અહીંયા નોટ્સની જગ્યાએ વર્ડ કયો વાપરીશું? શેડ્યુલ. શેડ્યુલ ફોર બેલેન્સ શીટ. ચલો શેડ્યુલ નંબર 1 કયું? શેર કેપિટલ. શું થયું? કઈ ડાઉટ હોય તો બોલવાનું. અટક્યા કશે? એ તમે એકવાર જોજો, હું નેક્સ્ટ લેક્ચરમાં લઈ લઈશ. કાલે બેલેન્સ શીટ ગણાવીશ. નોટ નંબર 2 રિઝર્વ એન્ડ સરપ્લસ. નોટ નંબર 3 ડિપોઝિટ્સ. નોટ નંબર 4 બોરોઇંગ્સ. નોટ નંબર 5 other liability and provision. Note number 6 cash in hand and balance with RBI. કેશ ઇન હેન્ડ તો આમાં ડાયરેક્ટ આઉટરમાં જ લખજો, પણ બેલેન્સ વિથ આરબીઆઈ ઇનર કોલમમાં લખજો અને એક લીટી છોડી દેજો, કારણ કે કેશ રિઝર્વ રેશિયોનું એડજસ્ટમેન્ટ છે. 7th બેલેન્સ વિથ અધર બેંક એન્ડ money at call short notice. આમાં બેલેન્સ વિથ અધર બેંક ઇનર કોલમ એક લીટી છોડી દેજો. મની એટ કોલ ડાયરેક્ટ આઉટર. એવી રીતે રિઝર્વ એન્ડ સરપ્લસમાં પણ સ્ટેચ્યુટરી રિઝર્વ ઇનર કોલમમાં લખજો. ચલો નોટ નંબર 8 ઇન્વેસ્ટમેન્ટ. નોટ નંબર 9 શું આવશે? એડવાન્સીસ. નોટ નંબર 10 ફિક્સ એસેટ. એમાં કોઈ ડેપ્રિસિએશન વાળી એડજસ્ટમેન્ટ દેખાય તમને? નથી ને? ઓકે. નોટ નંબર 11 અધર અસેટ. એમાં પણ કોઈ ડિસ્ક્લોઝર કે એડજસ્ટમેન્ટ નથી. અને નોટ નંબર 12 કન્ટિન્જન્ટ લાયબિલિટી. ચલો આટલી અસર આપી દો. હવે જેવું અંદર લખ્યું છે એવું જ લખી રાખો, બીજું કઈ નહીં. જે ઇનર કોલમમાં લખવાનું કીધું એ ઇનર કોલમ. ઓકે. સો એકવાર એન્ટ્રી આપી દીધા પછી તમારે કઈ કઈ એન્ટ્રી બાકી હશે? એક તો આ બે બાકી છે, નેટ પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટ વાળી. નેટ પ્રોફિટ બિફોર એપ્રોપ્રિએશન એન્ડ પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટ આ બાકી છે. ચલો એની આપણે ડિટેલ લખી નાખીએ. પહેલા સ્ટેટમેન્ટ ઓફ પ્રોફિટ એન્ડ લોસ as on
ફોર ધ યર એન્ડેડ કયું હતું? ચલો, નેટ પ્રોફિટ તમને કેટલો આપેલો છે? 30,000. And opening profit and loss account 82,400. ટોટલ કેટલા થશે? એને આપણે ટોટલ સી કહેતા હતા, યાદ હોય તો. $1,12,400 થયા. એ નીચે બે લીટી. હવે એપ્રોપ્રિએશન. ચલો, એપ્રોપ્રિએશનમાં ફર્સ્ટ શું આવશે? કેટલા ટકા? તો ટ્રાન્સફર ટુ સ્ટેચ્યુટરી રિઝર્વ. કોના 25%? નેટ પ્રોફિટના 25%. 30,000 ના 25% કરો. બીજી કોઈ ઇન્ફોર્મેશન છે? ડિવિડન્ડ કે એવું કઈ નથી ને? હોય તો અહીંયા લખવાનું એપ્રોપ્રિએશનમાં. તો 1,12,400 ટોટલ સી અહીંયા રિપીટ કરી દીધું. અને બેલેન્સ કેરી ફોરવર્ડ પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટ કેટલું આવશે? 1,12,400 માઇનસ 7,500. ચલો, બંનેની સેકન્ડ ઇફેક્ટ આપી દઈએ. સ્ટેચ્યુટરી રિઝર્વ 2 નંબરમાં પ્લસ અને પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટ પર ક્યાં લખવાનું? 2 નંબરમાં. તો નોટ નંબર 2, રિઝર્વ એન્ડ સરપ્લસ. સ્ટેચ્યુટરી રિઝર્વ ઓપનિંગ લખ્યા હતા, એની અંદર પ્લસ ટ્રાન્સફર 7,500. તો આઉટરમાં કેટલા આવશે? 53,000. અને પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટ કેટલા આયા? 1,04,900. ક્લિયર? ચલો, હવે આપણે નેક્સ્ટ શું કરવાનું છે? CRR. તો વર્કિંગ નોટ નંબર 1 CRR કેટલા પર્સન્ટેજ રાખવાની છે? કોના 4% કરવાના? ડિપોઝિટના. પણ લખાઈશું CRR 4% ઓફ ડિમાન્ડ એન્ડ ટાઈમ લાયબિલિટી. એટલે જે 3 નંબર હતું ડિપોઝિટ, એના 4% કરો. ડિપોઝિટનું ટોટલ કેટલું છે? ત્રણ નંબરનું ટોટલ કરો. કેટલા? 297 420 297,420. તો એના કેટલા પર્સન્ટેજ કરશો? 4%. $11,890. એટલે આટલા રૂપિયા ક્યાં હોવા જોઈએ? કેશ વિથ RBI. તો માઇનસ કેશ વિથ RBI કેટલા છે? 7,576. ઓછા છે ને?
વધારે હોય તો કઈ નહીં કરવાનું, ઓછા હોય તો બાકીના રૂપિયા આરબીઆઈ માં ભરવા પડે. તો કેટલા આવશે? ફોર થ્રી ટુ વન. તો ડેફિસિટ એની ઇફેક્ટ શું કરવાની? યસ, કેશ વિથ આરબીઆઈ માં પ્લસ એન્ડ માઇનસ ફ્રોમ 7. ચલો 4 3 2 1. કેશ વિથ આરબીઆઈ છે એમાં પ્લસ કરો, ટ્રાન્સફર ફ્રોમ બેલેન્સ વિથ અધર બેંક. કેટલા? 4 3 2 1. એટલે આઉટરમાં જે રિક્વાયરમેન્ટ હતી એટલી આવી જશે, 11,897. અને બીજી ઇફેક્ટ, બેલેન્સ વિથ અધર બેંક માંથી માઇનસ ટ્રાન્સફર ટુ આરબીઆઈ. કેટલા? 4 3 2 1. 2 1 છે તો બહાર કેટલા આવશે? બોલો. 26,853. વર્કિંગ નોટ 2 માં શું મેન્ટેન રાખવાનું છે? એસએલઆર કેટલા પર્સન્ટેજ છે? 20.75 of demand and time liability. તો SLR 20.75% of ડિપોઝિટ. ડિપોઝિટ એટલે ડિમાન્ડ એન્ડ ટાઈમ લાયબિલિટી. ડિમાન્ડ એન્ડ ટાઈમ લાયબિલિટી કેટલી હતી તમારી? 297,420 ઇન્ટુ 20.75% કરો તો વન ફોર. હવે આમાં તો ખાલી ચેક જ કરવાનું કે એસએલઆર મેન્ટેન થાય છે કે નહીં તે. અને એને માટે શું જોવાનું? એક, કેશ ઇન હેન્ડ. બેલેન્સ વિથ આરબીઆઈ ના આવે, બેલેન્સ વિથ અધર બેંક. એ આરબીઆઈ ની એડજસ્ટમેન્ટ સોલ્વ કર્યા પછીનું. મની એટ કોલ. ઇન્વેસ્ટમેન્ટ ઇન ગવર્મેન્ટ સિક્યુરિટી. ઇન્વેસ્ટમેન્ટ ઇન ગોલ્ડ. આટલી જ વસ્તુ આવે. કેશ ઇન હેન્ડ કેટલા છે? કેટલા? 32030. બેલેન્સ વિથ અધર બેંક જે બચ્યા હતા એ 26,853. મની એટ કોલ
ઇન્વેસ્ટમેન્ટ ઇન ગવર્મેન્ટ સિક્યુરિટી, એ બી 420 22034 અને ઇન્વેસ્ટમેન્ટ ઇન ગોલ્ડ એટલે આ જે અમાઉન્ટ આવશે ને એ આના કરતા તો વધારે જ આવશે, એટલે લખી નાખવાનું બેંક હેઝ enough liquid asset to meet SLR. હવે બધા શેડ્યુલનું ટોટલ કરવાનું અને ત્યાર પછી બેલેન્સ શીટમાં લખી નાખવાનું. બેલેન્સ શીટનું ફોર્મેટ તો છે જ, એકવાર જોઈને અંદર બધું લખી નાખજો. ખાલી બિલ્સ ફોર કલેક્શન એ કઈ આવશે? બિલો 12 કન્ટીજન્ટ લાયબિલિટીની નીચે. અને અમાઉન્ટ કઈ લખવાની? આ બધામાં 3 0 કટ કર્યા પછી. ક્લિયર? તો આ થયું તમારું બેન્કિંગ ફાઇનલ અકાઉન્ટ. કાલે ઇન્સ્યોરન્સનું જ બતાવી દઈશ.